હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? આજે આપણે શીખવાના છે શાકભાજીઓના નામ. તો શરૂ કરીએ. ચલો. ટમેટા, ટમેટા. બટાકા, બટાકા. ડુંગળી, ડુંગળી. ગાજર, ગાજર. નારિયેળ, નારિયેળ. કાકડી, કાકડી. લસણ, લસણ. આદુ, આદુ. મરચાં, મરચાં. કોબીજ, કોબીજ. ફુલાવર, ફુલાવર. વટાણા, વટાણા. બીટ, બીટ. મશરૂમ, મશરૂમ. રીંગણા, રીંગણા. ભીંડા, ભીંડા. પાલક, પાલક. કારેલા, કારેલા. દૂધી, દૂધી. ગુવાર, ગુવાર. લીંબુ, લીંબુ. શકરિયા, શકરિયા. મૂળો, મૂળો. પાપડી, પાપડી. કાકડી, મરચું, કાકડી મરચું. તમને બધાને અમારો વિડીયો ગમ્યો ને? જો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક અને શેર કરવાનું નહીં ભૂલતા, અને જલ્દીથી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, અને હા, બેલ આઇકન પ્રેસ કરવાનું નહીં ભૂલતા. બાય.